અમદાવાદ IIMTમાં મેં કોર્સ કર્યો છે અને 1 મહિનામાં કોર્સ મેં પૂરો કર્યો હતો. ત્યાર પછી અત્યારે 2-3 દિવસથી હું રિપેરિંગનું ચાલુ કરી અને અત્યારે 2 દિવસ થયા છે. મને 2 દિવસમાં 4-5 પંપોનું કામ કર્યું અને 10 મોબાઈલમાં, સાદા મોબાઈલમાં, કીપેડ ફોનમાં ચાર્જિંગ સોકેટ નાખ્યા અને 4-5 ફોનમાં માઇક અને સ્પીકરનું કામ કર્યું છે અને બહુ સારું શીખ્યો છું અને અત્યારે પણ કામ પણ સારું મળે છે.